હલો દોસ્તો, કેમ છો બધા? હું ડૉક્ટર હર્ષદ કામદાર 40 વર્ષથી બાળરોગ નિષ્ણાત તરીકે અમદાવાદ મધ્યે મારી પોતાનું ક્લિનિક અને હોસ્પિટલ ચલાવી રહ્યો છું. આ ઉપરાંત મેં બાળરોગો ઉપર અનેક લેખો અગ્રણી દૈનિકોમાં લખેલા છે અને બાળરોગ ઉપરના મારા અનેક પુસ્તકો અત્યારે લોકપ્રિય થયેલા છે. હવે આપણે આવીએ છીએ પરટ્યુસિસ ડીપીટી. પરટ્યુસિસ એટલે શું ખબર છે? પરટ્યુસિસ એટલે વૂપિંગ કફ. નામ સાંભળ્યું છે? આ ત્રિગુણી રસીમાં ત્રીજું કોમ્પોનન્ટ છે ડીપીટી, ડિપ્થેરિયા, પરટ્યુસિસ એન્ડ ટેટેનસ. બરોબર? ડિપ્થેરિયા, ટેટેનસ જોઈ ગયા. પરટ્યુસિસ એટલે કાલી ખાંસી, કુત્તા ખાંસી, મોટી ખાંસી, શિયાળા અને ચોમાસામાં જોવા મળતો આવે અને આ પણ બેક્ટેરિયાથી થાય છે. શ્વાસ નળીની અંદર સોજો લાવીને ચાંદા પાડી દે. બાળકને તાવ, શરદી અને ખાંસી કેવી ચડે? તમે તમારા કોઈ સગામાં જોઈ હોય, ખાંસી ખાઈને બાળક ઊંધું વળી જાય ત્યાં સુધી ખાંસી અટકે નહીં. પેશન્ટના મા બાપ મારી આગળ આવીને અકળાઈ જાય કે સાહેબ આટલા બધા ડોક્ટર બદલ્યા પણ ખાંસી કેમ મટતી નથી? તપાસીને હું કહું, આને કુત્તા ખાંસી એટલે કે ઉટાંટીઓ છે. ઉટાંટીઓ, કાલી ખાંસી. એની મુદત છે 3 અઠવાડિયા. મુદત પૂરી કરવી પડે. કોર્ટમાં કેવી મુદત જજ સાહેબ આપી દે તો આપણે મુદત પૂરી કરીએ છીએ, એવી રીતે તમે પણ ડોક્ટર થઈ અને કહી શકો આ ખાંસી 3 અઠવાડિયા ચાલે છે. અને બાળકને ખાંસી એટલી બધી આવે કે આંખમાંથી સબકન્જક્ટિવલ હેમરેજ થઈ જાય, આંખો લાલ ચોળ થઈ જાય, હર્નિયાની કોથળીમાંથી હર્નિયાના આંતરડા બહાર આવી, ઇન્ટ્રા એબ્ડોમિનલ પ્રેશર વધી જાય, છતાં પણ ખાંસી રોકવાનું નામ ના. અને ધીરે ધીરે એને એપ્રોપ્રિએટ ડ્રોપ્સ અને બ્રોન્કોડાયલેટર દવાઓથી બાળકને ખાંસીમાં આપણે રાહત પહોંચાડી શકીએ છીએ. હવે ડીપીટી વેક્સિન 5 વર્ષ પછી પરટ્યુસિસ કોમ્પોનન્ટની જરૂર નથી. એટલે કે 5 વર્ષ પછી ઉટાંટિયાનું કોમ્પોનન્ટ પરટ્યુસિસ કાઢી અને ડીટીની રસી, ડ્યુઅલ વેક્સિન આપવાની. ખ્યાલ આવ્યો? આટલે સુધી ડીપીટી, ડિપ્થેરિયા, પરટ્યુસિસ, ટેટેનસ. મિત્રો, જો આ વિડીયો આપને ગમી હોય તો આપ એને જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો કે જેથી આવનારી મારી આવી તમામ ઉપયોગી વિડીયો આપને તેની જાણકારી મળતી રહે.